नमस्कार, न्यूज बुलेटिन में आपनुं स्वागत छे। हूँ छु पंकज। शुरुआत महत्वपूर्ण खबर थी। सूरतना डिंडोली में असामाजिक तत्वों नो आतंक सामे आव्यो। रामी पार्क विस्तार में असामाजिक तत्वों नो आतंक जोवा मळ्यो। अहींया मोड़ी रात्रे असामाजिक तत्वों मारामारी करी हथियारों साथे आ असामाजिक तत्वों आतंक मचाव्यो। त्रण थी चार युवानों ने इजा पहोंची छे। पोलीस समयसर न आव्यो होवानो पण आरोप लगावी रह्या छे। मोड़ी रात्रिए असामाजिक तत्वों करेली आ बबाल थी रात्रि कर्फ्यू अने पोलीस पेट्रोलिंग सामे पण सवाल उठ्या छे। आ असामाजिक तत्वोनी मारामारीनी आखी घटना सीसीटीवी में पण कैद थई छे। आ तस्वीरो जो केवी रीते केटलाक तत्वो आवीने अहींया होबाळो मचावी रह्या छे, मारामारी पर उतरी आव्या छे। सूरतना डिंडोली विस्तारनो आ सीसीटीवीनो वीडियो छे, ज्यां असामाजिक तत्वोनो आतंक रामी पार्क विस्तारमां जोवा मळ्यो। मोड़ी रात्रे आ तत्वो अहींया आवी पहोंच्या अने मारामारी करवा लाग्या, ए पण हथियारो साथे। ત્રણ થી ચાર યુવાનોને ઈજા પહોંચી છે। વધુ માહિતી સાથે સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલ જોડાયા છે। કીર્તેશ, રામી પાર્ક વિસ્તારમાં જે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે, આમાં અપડેટ શું આવી રહ્યું છે? પોલીસે કેટલા લોકોની અટકાયત કરી છે? બિલકુલ પંકજ, જે પ્રકારે સુરતનો ડિંડોલી વિસ્તાર છે, અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે। ત્યારે ગઢડોલ ડિંડોલી વિસ્તારના રામી પાર્ક સોસાયટીમાં કેટલાક અસામાજિક તત્વો લાકડાના ફટકા અને ઘાતક હથિયારો સાથે પહોંચ્યા હતા અને મારામારી કરી હતી। જોકે સમગ્ર ઘટનાની જાણ થતા પોલીસે મોડી રાત્રે વિસ્તારના સીસીટીવી ચેક કર્યા બાદ કહી શકાય ચારથી વધુ આરોપીઓની પોલીસ અટકાયત કરી છે અને આ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। જોકે આ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આંતર દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા અસામાજિક તત્વોને ડામવા માટે ઘૂસી ટોકનો હેઠળ ગુના બી દાખલ કરવામાં આવી રહ્યા છે। પણ આ વિસ્તારમાં જાણે અસામાજિક તત્વો સુધરવાનું નામ જ નથી લેતા, પોલીસની ભીખ નથી, તે પ્રકારનું એક વાતાવરણ ઉભું થયું છે, જેને લઈને અસામાજિક તત્વો બેફામ બન્યા છે। જી કીર્તિ, આભાર સમગ્ર માહિતી આપવા માટે।